હું એક રેસ્ટોરન્ટ પર છું. રેસ્ટોરન્ટ જેનું નામ છે કિસ્મત કાઠિયાવાડી. અને આ રેસ્ટોરન્ટ ઘણું જૂનું છે. આ જો આ બારીઓ બી છે અને ભાઈ ઘણું બધું આમાં જૂનું છે. અને અહીંયા શું શું મળે છે આ જો આમાં મેન્યુ છે. દરવેજી સામપન્ના મેન કોર્સ આમાં બધું લખ્યું છે. અહીંયા આમ પન્ના મતલબ કે મિલ્કશેક અને તે અને હું કંઈક બતાવવા માંગુ છું. એન્ટિક વાસણ છે. એન્ટિક વાસણ છે. આ લોટો અને આ શું છે? અને આ આમ પન્ના છે જે હું પી રહ્યો છું. કેવું છે? એકદમ મસ્ત છે. પછી આ જો આ ઉપર આમ રાજાજીનું એ હોય ને જેમાં આમ હવા નાખે આ એવું છે. અહીંયા આખું જૂનું રેસ્ટોરન્ટ છે. હવે હું મારા પરિવાર બતાવું છું. આ મારા દાદીમાં છે અને પછી આ મારી મમ્મી છે ઋતુ. અને હવે હું બતાવું છું કે અહીંયા શું શું છે. આ પાન છે. આમાં પાણી હતું એ ખતમ થઈ ગયું છે. અને અહીંયા બધું આમ છે. અને અહીંયા ઉપર ઘાસ છે. અને હું આને ફોટો વિડીયો ઉતારી રહ્યું છું આ મારા ફોનથી. અને હું આનું એડ્રેસ બતાવું. આ ક્યાં છે? ગોત્રી. અને નામ આનું કિસ્મત કાઠિયાવાડીમાં જરૂર આવજો. અને ગોત્રીમાં આ રેસ્ટોરન્ટ છે. હા શું એન્ટિક વાસણો છે. આ બધા જૂના વાસણો છે એન્ટિક. અને આ જૂની બારીનો દરવાજો છે. ઓકે તો છે ને કઈ કહું છું તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને આ ઇન્સ્ટાગ્રામ રીલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. અને આ રેસ્ટોરન્ટ જરૂર આવજો. રેસ્ટોરન્ટનું નામ અને કિસ્મત કાઠિયાવાડીમાં જરૂર આવજો. એડ્રેસ ગોત્રી છે. ઓકે બાય.